નવરાત્રિને લઈને રાજ્યભરમાં ઉત્સુકતાનો માહોલ છે. અવનવા સ્ટેપ્સ અને સ્ટાઇલમાં ગરબાની તૈયારી કરાઈ રહી છે. સુરતમાં યુવાનો અને બાળકો સ્કેટિંગ ગરબાની તૈયારી કરી રહ્યા છે, જેમાં પારંપરિક વેશભૂષાની સાથે સાથે પગમાં રોલર સ્કેટ્સ પહેરીને ગરબે ઝૂમવામાં આવી રહ્યા છે. પગમાં સ્કેટ્સની સાથે ગરબે રમવું ખૂબ અઘરું છે, જોકે સતત પ્રેક્ટિસના કારણે આ ગ્રુપને સ્કેટિંગ ગરબા પર ફાવટ આવી ગઈ છે. કેટલાક ગ્રુપ તો સ્કેટિંગની સાથે સાથે આંખ પર પટ્ટી બાંધીને ગરબે ઝૂમવાની પ્રેક્ટિસ કરતા પણ જોવા મળ્યા. નવરાત્રિમાં કંઈક અનોખું કરવા માટે અનેક યુવક યુવતીઓ આ પ્રકારની નવી સ્ટાઇલ શીખી રહ્યા છે. 15 ઓક્ટોબરથી શરૂ થઈ રહેલા નવરાત્રિ પર્વમાં આ સ્ટાઇલથી તેઓ ગરબા રમીને ધૂમ મચાવશે. હમાસ સાથેના યુદ્ધ વચ્ચે ઇઝરાયેલના અલગ અલગ શહેરોમાં ફસાયેલા ભારતીય નાગરિકોને બહાર કાઢવાનું કામ શરૂ થઈ ગયું છે. આ માટે ભારત સરકારે ઓપરેશન અજય શરૂ કર્યું છે. આ ઓપરેશન અંતર્ગત ઇઝરાયેલના બેન ગુરિયન એરપોર્ટથી 212 ભારતીયોને લઈને પ્રથમ ફ્લાઇટ દિલ્હી પહોંચી છે. ઇઝરાયેલના સમય અનુસાર ભારતીય નાગરિકોથી ભરેલી આ ફ્લાઇટ બેન ગુરિયન એરપોર્ટ પરથી રાત્રે 9 વાગે ઉડાન ભરી હતી. આ ફ્લાઇટમાં 212 મુસાફરોને લઈને એર ઇન્ડિયાનું વિમાન શુક્રવારે સવારે લગભગ 6 વાગે દિલ્હી પહોંચ્યું છે. કેન્દ્રીય મંત્રી રાજીવ ચંદ્રશેખરે દિલ્હી એરપોર્ટ પર ભારતીય નાગરિકોનું સ્વાગત કર્યું છે. ઇઝરાયેલ અને હમાસ વચ્ચે શરૂ થયેલા યુદ્ધ બાદ ઇઝરાયેલમાં ફસાયેલા લોકોની મદદ માટે ભારત સરકારે ઓપરેશન અજય શરૂ કર્યું છે. 7 ઓક્ટોબરે યુદ્ધ શરૂ થયા પછી એર ઇન્ડિયાએ તાત્કાલિક અસરથી ઇઝરાયેલથી તેની તમામ ફ્લાઇટ બંધ કરી દીધી હતી, જેના કારણે ઘણા ભારતીય નાગરિકો ઇઝરાયેલમાં અટવાઈ ગયા હતા, જેમને ભારત પરત ફરવું પડ્યું હતું. સૌથી મહત્વની વાત એ છે કે ઓપરેશન અજય હેઠળ ભારત સરકાર ઇઝરાયેલથી જે લોકોને લાવી રહી છે તેમની પાસેથી કોઈપણ પ્રકારનું ભાડું લેવામાં આવી રહ્યું નથી. તમને જણાવી દઈએ કે ઇઝરાયેલમાં લગભગ 18,000 ભારતીય મૂળના લોકો રહે છે. સમય ઊંધો ચાલે છે એવું તો તમે બહુ લોકોના મોઢે સાંભળ્યું હશે, પરંતુ દાહોદમાં આદિવાસી સમાજે બનાવેલી ઘડિયાળ ઊંધી ચાલે છે. જી હા, આદિવાસી યુવાને અનોખી ઊંધી ઘડિયાળ બનાવી છે. આ ઘડિયાળની ખાસિયત એ છે કે સામાન્ય ઘડિયાળ કરતાં આ વિરુદ્ધ દિશા એટલે કે ઊંધી દિશામાં ચાલે છે. આ ઘડિયાળ ડાબેથી જમણી બાજુ ફરે છે અને તેના આંકડા પણ ડાબેથી જમણી તરફ ફરે છે. આદિવાસી પરંપરા મુજબની આ ઘડિયાળ છે, જે હાલના સમયમાં ખૂબ જ ઓછા લોકો પાસે જોવા મળે છે. આ ઘડિયાળને ખૂબ જ જૂની ગણવામાં આવે છે. આદિવાસી સમુદાય પ્રકૃતિને આધીન રહીને આ ઘડિયાળનું નિર્માણ કર્યું છે. આ ઘડિયાળને આદિવાસી ઘડિયાળ અને પ્રકૃતિ ઘડિયાળ કહેવામાં આવે છે. આદિવાસી સમાજનું કહેવું છે કે જેમ બ્રહ્માંડ પૃથ્વી સહિત સૌરમંડળ જેવી રીતે ફરે છે તે દિશામાં આ ઘડિયાળ ફરે તેવું તેનું નિર્માણ કરવામાં આવ્યું છે. અહીં ઘણા લોકો પોતાના ઘરમાં આવી ઊંધી ઘડિયાળ રાખે છે. ચાચાજી કેસે કિસકો સપોર્ટ કરેંગે આપ? મેં પાકિસ્તાન તો તરુંગા, મેરી બીવી ઇન્ડિયા તો તરેગી. જેને મેરી બીવી ઇન્ડિયા હૈદરાબાદ થી હે, તેજ મેં ગંદા બહેતી હે, દેતી મેરી બીવી હે, તો મેં મજે મેં ક્રિકેટ એન્જોય કરું. પાકિસ્તાન કી બાત કી જાય ઓર ઇન્ડિયા કી બાત કી જાય, ઇસ બાર ક્યા હોગા ઇસ મહા મુકાબલે મેં? ઇન્ડિયા ટફ હે, અગર પાકિસ્તાન બહોત હી અચ્છા ખેલેગા તો મુકાબલા બરાબર તા હોગા, કયુંકી ઇન્ડિયન ટીમ બહોત ટફ ટીમ હે. નવરાત્રિ મહોત્સવને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે શક્તિપીઠ અંબાજીમાં નવરાત્રિ મહોત્સવને લઈ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી. મંદિરમાં આરતી અને દર્શનના સમયને લઈ ફેરફાર કરવામાં આવ્યો. 15 ઓક્ટોબરે રવિવારે સવારે 9 કલાકે ઘટના સ્થાપન કરવામાં આવશે. દુર્ગાષ્ટમી અને આસોમી પૂનમના દિવસે સવારે 6 કલાકે આરતી થશે. 8મના દિવસે રાજવી પરિવાર દ્વારા યજ્ઞ કરવામાં આવશે. સાંજે 9 કલાકથી ચાચર ચોકમાં માતાજીના ગરબા યોજાશે, જેની સર્વે ભાવિક ભક્તોની નોંધ લેવા માટે મંદિર વહીવટીતંત્ર દ્વારા અપીલ કરવામાં આવે છે. શક્તિપીઠ અંબાજી મંદિરમાં મોહનથાળ પ્રસાદને લઈને ચાલતા વિવાદ મુદ્દે મોહિની કેટરર્સે સૌથી મોટો ધડાકો કર્યો અને નકલી ઘી મામલે નીલકંઠ ટ્રેડર્સ પર ઠીકરું ફોડ્યું. તેમની ઉપર લગાવેલા તમામ આરોપોને ફગાવ્યા. મોહનથાળના પ્રસાદમાં વપરાયેલ નકલી ઘી મામલે અંબાજી પોલીસે મોહિની કેટરર્સના 4 કર્મચારીઓની ધરપકડ કરી છે.
જેમને હાલ જામીન મળ્યા છે. જેલમાંથી છૂટ્યા બાદ મોહિની કેટરર્સના મેનેજિંગ ડિરેક્ટર કુલદીપ ચાવડાએ તેમની ઉપર લગાવેલા આરોપોને ફગાવ્યા અને કહ્યું કે અમે છેલ્લા 5 વર્ષથી મોહનથાળ બનાવવાનું કામ કરીએ છીએ. અમે દર વખતે સારી ડેરીઓમાંથી ઘીના ડબ્બા મંગાવીએ છીએ અને એ જ રીતે અમે નીલકંઠ ટ્રેડર્સમાંથી ઘીના સીલપેક ડબ્બા મંગાવ્યા હતા. ઘીના ભાવમાં 500 થી 1000 રૂપિયાનો ડિફરન્ટ એ માટે છે કે ઘીની ડિલિવરી વિથ ઇન્સ્યોરન્સ અને વિધાઉટ ઇન્સ્યોરન્સ સ્થળ સુધી લાવવાની અને ન લાવવાની હોય છે. તમામ ઘી બિલ અને જીએસટી બિલથી ખરીદ્યું હતું. નીલકંઠ ટ્રેડર્સે પોતાની સાથે છેતરપિંડી કરી હોવાથી અમે તેની ઉપર કેસ કર્યો છે, સાથે જ માનહાનિનો કેસ કરવા કહ્યું. દિવાળી વેકેશનમાં દ્વારકાના ટાપુઓ પર ફરવા જવાનું વિચારી રહ્યા હોય તો થોભી જજો. દ્વારકાના 21 ટાપુ પર હમણાં જવાનું ટાળજો, કેમકે ત્યારે અહીંના 21 જેટલા ટાપુઓ પર લોકોના અવરજવર પર તંત્ર દ્વારા રોક લગાવવામાં આવી છે. અધિક કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે. દ્વારકામાં સમુદ્રની સીમાના 21 ટાપુઓ પર લોકોની અવરજવર પર રોક લગાવી છે. 6 ડિસેમ્બર 2023 સુધી આ ટાપુઓ પર કોઈ જઈ શકશે નહીં. દ્વારકાના 24 ટાપુઓમાંથી માત્ર 2 ટાપુ પર જ માનવ વસાહત છે, ત્યારે સુરક્ષાને ધ્યાનમાં રાખીને 21 જેટલા નિર્જન ટાપુ પર જવા માટે તંત્રએ પ્રતિબંધ લગાવ્યો છે. નિર્જન ટાપુ પર કોઈ દેશ વિરોધી પ્રવૃત્તિ ન થાય તે માટે તંત્ર એલર્ટ બન્યું છે. પોલીસનું કામ ગુંડાઓને રોકવાનું છે, લોકોને રક્ષણ આપવાનું છે, પરંતુ ગાંધીનગરમાં તો ખાખીના પાવરમાં રક્ષક જ ભક્ષક બની ગયા. ગુંડાઓને પકડતી પકડતી પોલીસ જ ગુંડાગીરી પર ઉતરી આવી. ગાંધીનગર અડાલજમાં એક પોલીસકર્મીએ ખુલ્લેઆમ દાદાગીરી કરી એક યુવાન પર જીવલેણ હુમલો કર્યો. અગાઉ થયેલી ફરિયાદમાં પોલીસકર્મી વિરુદ્ધ નિવેદન આપનાર યુવાન પર પોલીસે હુમલો કર્યો. પોલીસની દાદાગીરી સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ. દ્રશ્યમાં જોઈ શકાય છે કે સુઘડના એટલાન્ટિસ પાર્કમાં પોલીસકર્મી યુવાન પર લોખંડના સળિયાથી હુમલો કરે છે. આ વિડીયો વાયરલ થતાં અડાલજ પોલીસે હુમલો કરનાર પોલીસકર્મી વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે ભાવનગરમાં શક્તિ પ્રદર્શન કર્યું, સાથે ચૂંટણી પહેલા કોંગ્રેસમાં પરિવર્તનનો ઇશારો પણ કર્યો. ગુજરાત કોંગ્રેસ અધ્યક્ષ બન્યા બાદ શક્તિસિંહ ગોહિલે પ્રથમવાર ભાવનગરની મુલાકાત લીધી, જ્યાં કોંગ્રેસ નેતાઓ અને કાર્યકરોએ શક્તિસિંહનું ભવ્ય સ્વાગત કર્યું. શહેરના વિવિધ વિસ્તારમાં બાઇક અને કારના કાફલા સાથે વિશાળ રેલી યોજવામાં આવી, જેમાં ખુલ્લી જીપમાં સવાર થયેલા કોંગ્રેસ અધ્યક્ષનું ઠેર ઠેર ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું. બાદમાં ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમમાં શક્તિસિંહનો ભવ્ય અભિવાદન સમારોહ યોજાયો. કાર્યક્રમમાં કોંગ્રેસ નેતાએ વિવિધ મુદ્દે રાજ્ય સરકાર પર પ્રહાર કર્યા, સાથે જ આગામી લોકસભા ચૂંટણીમાં ઘણું પરિવર્તન લાવવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. સીતાફળની સીઝન શરૂ થઈ ચૂકી છે અને માર્કેટમાં પણ મબલખ પ્રમાણમાં સીતાફળ જોવા મળી રહ્યા છે, ત્યારે બોટાદના એક ખેડૂતે અચરજ પમાડતા સીતાફળનું ઉત્પાદન કર્યું છે. સીતાફળનો રંગ લીલો હોય છે, પરંતુ આ ગુજરાતી ખેડૂતે લીલા સીતાફળના બદલે લાલ સીતાફળની ખેતી કરી છે અને એ પણ ઓર્ગેનિક. બોટાદમાં મુખ્યત્વે ખેડૂતો કપાસ, મગફળી સહિત અન્ય પાકોનું વાવેતર કરતા હોય છે. જો કે કમોસમી વરસાદ અને ખેડૂતોને થતા નુકસાનના કારણે હવે અન્ય ખેતી તરફ વળ્યા છે. ગઢડાના ખેડૂત ભોળાભાઈ ધલવાણિયા જેઓ પોતાના 3 વીઘાના ખેતરમાં 300 જેટલા સીતાફળના છોડનું વાવેતર કર્યું છે. વિચાર તો સોશિયલ મીડિયાથી અને 2.5 થી 3 વીઘાનું વાવેતર કરેલું છે અને 1.5 વર્ષ થયા છે વાવ્યને. ઉત્પાદન ગયા વર્ષે મેં કીધું એમ ખાય એટલા ઓછા આવ્યા હતા, આ વર્ષે કદાચ થોડું ઘણું આવશે, એના કરતાં ગળ પણ વધારે આમાં આવે છે અને ભાવમાં 1.5 કે 2 જેવા ભાવ વધારે આવે છે. તો નવાઈની બાબત એ છે કે તેમાં કોઈ પણ જાતના રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં નથી આવ્યો. રેગ્યુલર સીતાફળ કરતા લાલ સીતાફળ વધુ સ્વાદિષ્ટ હોય છે અને બજારમાં તેના ભાવ પણ વધુ મળતા હોય છે અને મહેનત પણ ઓછી થતી હોય છે. તેમજ સીતાફળના છોડમાં સીતાફળ વધુ માત્રામાં આવતા હોય છે, ત્યારે તેમના દ્વારા અન્ય ખેડૂતોને પણ બાગાયત ખેતી કરવા અપીલ કરવામાં આવી રહી છે. पीछे से 6 हाथी निकल रहे हैं, कृपया अपनी सुरक्षा खुद करिए, आप अंदर हो जाइए, कोई भी करोगे बाद में बताइए, अभी पीछे 6 हाथी रुके हुए हैं, आप घर के अंदर रहिए, अभी आधे पौन घंटे तक कोई भी बाहर नहीं निकलेगा, जितने बच्चे स्कूल के सब अंदर चलिए, आप फटाफट अंदर चलिए, पीछे हाथी रुके वो आ रहे हैं अंदर जंगल की तरफ, चलो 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 फटाफट चलो, गेट बंद करो अपने स्कूल का. गुस्सा साईं मेरे साईं. અરે
आराम से जाने दो, आराम से जाने दो, आराम से जाने दो, इनके पीछे लगाओ, हटिए हटिए आगे से हटिए, हट हट, राहुल वापस लेना गाड़ी।